ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા ગત 9 ફેબ્રુઆરીથી શાળાના સમય સાથે શિક્ષકોની હાજરી 100% કરી દીધી છે. કોરોના વાયરસના કારણે શિક્ષણ જગત પર પણ માઠી અસર થઈ છે. ખાસ કરીને સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો વાંચન લેખન પણ ભૂલી ગયા છે. સતત 10 માસથી શિક્ષણ તરફના જતા બાળકોનું ભાવિ શિક્ષણ બાબતે મૂંઝવણમાં છે. શું ફરી શાળાઓ શરૂ થશે તો બાળકો રાબેતા મુજબ શિક્ષણ મેળવી શકશે? આવા અનેક સવાલો અને પડકારો શિક્ષકોની રાહ જોઈ રહ્યા છે. જોકે શિક્ષણ વિભાગે શેરી શિક્ષણની શરૂઆત કરી છે. બાળક શાળાએ આવી ના શકે તો બાળકના ઘર કે મહોલ્લા સુધી શિક્ષકને શિક્ષણ પીરસવા માટે આયોજન કરાયું છે. હવે પછીનો સમય બાળકોના શિક્ષણને લઈ ખરાબ માની શકાય, જેમાં ધોરણ 8 અને ધોરણ 7ના બાળકોએ તો અધવચ્ચે શાળા પણ છોડી દીધી છે. ગુજરાતની પેઢી શિક્ષણ વગરની ના રહી જાય તે માટે શિક્ષકોની મોટી ફોજને બાળકોને કેળવણીના પાઠ ભણાવવાની જવાબદારી સોંપાઈ છે. ગામડું હોય કે શહેર, સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને શેરીએ તેના ખેતરે કે પછી એ વિસ્તારમાં શાળાના શિક્ષકો પહોંચી બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. ધાનેરા તાલુકા શિક્ષણ અધિકારી બીએમ ગુર્જરે ધાનેરા તાલુકાની તમામ 127 શાળામાં નિયમો અનુસાર શેરીના વર્ગખંડ શરૂ કરવા માટે આદેશ કર્યો છે, જેના કારણે ધાનેરા તાલુકાની મોટાભાગની શાળામાં શેરીનું શિક્ષણ શરૂ થઈ ગયું છે. શેરીના શિક્ષણ માટે હજુ ધાનેરા તાલુકાની તમામ શાળાના શિક્ષકોની આળસ ઉડી નથી, પણ જ્યાં શરૂઆત થઈ છે તે માહોલ અનેરો લાગી રહ્યો છે. બાળકો વૃક્ષ નીચે અભ્યાસ મેળવી રહ્યા છે તો ધોરણ 1 થી 4ના બાળકો પોતાની માતાની પાસે જે પ્રમાણે બેસતા હોય તેમ શિક્ષક બહેન જોડે બેસી એકડો ગૂંટી રહ્યા છે. ધાનેરા તાલુકાના અમુક ગામોમાં શેરીના વર્ગખંડો શરૂ થતા બાળકો પણ હોંશે હોંશે શિક્ષણ મેળવી રહ્યા છે. શિક્ષકો ઈમાનદારીપૂર્વક નિયત સમય પ્રમાણે વિદ્યાર્થીઓ પાસે જઈ રહ્યા છે તો બાળકો પણ નક્કી કરેલી જગ્યાએ સમય પહેલાં આવીને શિક્ષકની રાહ જોઈ રહ્યા છે. ધાનેરા તાલુકાની તમામ શાળાના શિક્ષકો આચાર્ય નિષ્ઠાપૂર્વક શેરીના શિક્ષણની શરૂઆત કરી ભૂલી બેઠા વિદ્યાર્થીઓને ફરી શિક્ષણના પાઠ ભણે તેવી બાળકોના માતા પિતા અપેક્ષા રાખી રહ્યા છે. ધાનેરા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પણ શેરીના શિક્ષણ થકી વિદ્યાર્થીઓ પ્રત્યક્ષ પોતાના શિક્ષક જોડેથી શિક્ષણ મેળવશે. 9 તારીખથી તમામ શાળાઓને બપોરની કરવામાં આવેલ છે અને રોટેશન સિસ્ટમને બંધ કરીને 100% સ્ટાફ દરેક શાળામાં ઉપલબ્ધ કરવામાં આવેલ છે. તાલુકાની અંદર 1,089 શિક્ષકો સાથે 127 શાળાઓ આવેલી છે, જેની અંદર સરકારશ્રીની શિક્ષણ વિભાગની સૂચના મુજબ સ્કૂલ એક્રેડિટેશનની કામગીરી ચાલુ છે. તેમજ શેરી શિક્ષણની અંદર દરેક શિક્ષકોને વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે મહોલ્લાની અંદર બાળકો હોય છે તેને એ બધા જ બાળકોને કોઈ એક જગ્યાએ સાનુકૂળ વાતાવરણની અંદર બોલાવીને શિક્ષક દ્વારા જે બહુ જ લાંબા સમયે બાળક અને શિક્ષક સાથેનું જે તાદાત્મ્યનો જે અભાવ હતો એને પૂર્ણ કરવામાં આવી રહ્યો છે અને ખૂબ જ સારા વાતાવરણની અંદર બાળકો પોતાના શિક્ષક સાથે જીવંત વાતાવરણની અંદર શેરી શિક્ષણ લઈ રહ્યા છે. એનાથી ચોક્કસ આવનારા સમયની અંદર ફાયદો થશે. બાળકો ઓનલાઈન શિક્ષણની અંદર એક જ જે સિસ્ટમ હતી એ જોઈને હવે પછી જ્યારે શિક્ષક સાથે પ્રત્યક્ષ એમનો બાળક સાથેનો સંવાદ થઈ રહ્યો છે ત્યારે બાળકોને પણ ખૂબ જ મજા આવે છે અને જે બાળકો અને શિક્ષક સાથેનું જે તાદાત્મ્ય છે એ ફરીથી પુનઃ જીવંત થયું છે અને બાળકો ખૂબ જ હોંશે હોંશે શિક્ષણ કાર્ય લઈ રહેલ છે. સર, તમામ ધોરણના બાળકો આમાં આવશે? જે બાળકો દરેક ગામની અંદર મહોલ્લાની અંદર અભ્યાસ કરતા હોય છે એ બાળકોને અમારી રીતે અમે એક એક શિક્ષકને દરેક શેરી વાઇઝ વ્યવસ્થા કરવામાં આવેલ છે કે જે એક શિક્ષક કોઈ પણ શેરીની અંદર કે મહોલ્લાની અંદર જઈને એ વિસ્તારની અંદર જે પણ ધોરણના બાળકો ભણતા હોય છે તેમને આવરીને એ બાળકો સાથે શૈક્ષણિક કાર્ય કરાવે છે. તેમજ બાળકો જે એકમ કસોટી લખેલી હોય છે એને પણ ચકાસણી કરવાની હોય છે અને એની ડેટા એન્ટ્રી કરવાની હોય છે. તે પણ શિક્ષક દ્વારા બાળકો સાથે મહોલ્લાની અંદર મળીને એને ચકાસણી કરવામાં આવે છે અને આખો દિવસ બાળકો સાથે શિક્ષણ કાર્ય કરીને એ પસાર કરવામાં આવે છે.